રામ રામ મિત્રો, આ હે ને આપણે 18 તારીખે આમાં વાઢતા હતા એનો આપણે વિડીયો મેલેલ છે કે 18 તારીખે 5મા મહિનાની 18 તારીખે આમાં આપણી ટ્રેક્ટરથી વાઢ્યું તો આજ 14 દી થયા અને આપણે કીધું હતું કે આણે અંદર છે ને ટોટલી જાતનું ખડ હતું. આ જે જાવરો છે ખડ એમાં ટોટલી જાતનું ખડ હતું. જો આ જુઓ, આ સૈયો હોય, આ સૈયો પીરો પડવા માંડ્યો, પછી આ ધ્રોકડ છે એ હુકાવા માંડી, અને આ જે છે એ પારીની જગ્યા છે. આ પારીની જગ્યા છે નાય પણ એની થવા નથી દેવું, કેમ કે એનું પાડુંમાં પૂગાઈ ગયું. બાકી આ છે આણે અંદર તો હાવ ગારે નાખ્યું. જો આ એટલે આ જાવરો જે છે ખડ એ તમારે સૈયો કે ધ્રોકડ કાઢ્યો હોય ને તો જગ્યાની નુકસાન કરે એવી દવાઓ તો ઘણી નહીં હેર્યું સૈયાની. તો આપણી આ બે કામ થાય કે આ ખડનું ખડ ઢોરની એકદમ ખાવામાં સારું હોય, ઓગટ કાઢતા ને, અને હાવ સબાગલા ઢોર હોય ને એ પણ આ ખડ છે એ પસંદ કરે આપણી. જો આ હે એ સૈયાની અલગ કેવી છે. જો આ સૈયામાં આમાં જોઈએ તો આ સૈયાની નરવાઈ કેટલી છે. આ હેહ મોરું, આ બળેલો, આ દૂધેલી, આ કોઈ પ્રકાર એવો બાકી નથી કે નાનામાં નેતી. દરેક ખડ હે. આ ધ્રોકડ હે, આ ધ્રોકડે અંદર એટલી હતી આપણે જોઈને જો એ હુકાઈ ગયેલ બરેગલ જેવી થઈ ગઈ. આ સૈયો હોય એની કાંઈ નિહરવા દીધો ને. કેરીયું હારામાં હારી થાય, શીકું કેરીયું બહુ મસ્ત છે. અને આ પણ આપણી જ્યાં ટ્રેક્ટરના સિલા છે ને પણ ઉપડે ગયું. આ મોટે ટ્રેક્ટર હતું ને તોય પણ આમાં કંઈ ઘટતું નથી. આને કંઈ જોઈએ જ નહીં, એટલું પાણી જોઈએ બસ. અને આ એક જ નાકે જ્યાં પાણી હાલે સાંજે વારમાં એટલે સવારે પીએ જાય. એટલે વાવવા જેવું હે. દવા છાંટીએ તો 2 વર્ષ સુધી તો એમાં થવા નથી દેતું. એ પ્રકારની દવાઓ આવે. તો મિત્રો, આના આપણી અગાઉ પણ વિડીયો બનાવેલ છે, અને આ વિડીયો જોવે અને તમને સારું લાગે તો ટ્રાય કરે, પૂરો લે નાખે, અને પણ આ વાવો અને દવા છાંટવામાં જગ્યાની બગાડ થાય એના કરતાં તો આ 2 થાય ફાયદો. તમારા ઢોર છે એ પણ ખાહે અને વધીએ એ બધા હટતા ફરતા છે એ ઢોરની પણ મળીએ. તો આ છે એ હરતા ફરતા ઢોર હાટું જ છે. 1 વર્ષથી થાય ને ત્યાં તો આ બધો એટલે બધો કદડો જતો રહીએ. તો આ આજ 14 દીમાં આવડ્યું થેગું. જો અમુક ઠેકાણા ગોઠવાણ હેઠું આવે ગયું. આમાં કાંઈ બાકી નહીં. તો બધામાં એટલે બધામાં ઠામ સૈયો ને ઠામ ધ્રોકડે તો એને એક થાય. જો એમાં કારું મકોડા જેવું હોય. હો તો રામ રામ મિત્રો, આ આજ 31 તારીખ 5મો મહિનો 2026. જો વાતાવરણ સારું છે. અમારે ધ્રોકડિયામાં પાણી જ ભર્યું. રામ રામ, સીતારામ, જય ગૌ માતા, જય ગોપાલ.